So there are four types of people. You can say four categories. You can say four mentalities. Try to identify yourself. And what do you do about it? We'll talk. Of course, in the stipulated time. One is cattle mentality. Cattle means herd. Cattle means door. Cattle mentality. Door ni jem. A door does not see whether it is a need or not. ખાય જ રાખે, ખાય જ રાખે. Not because it is hungry. It is vritti. Desire. So all Vishaya, I'm just not talking about food, all sensual pleasures, not even needs. Sometimes there is not even greed. It's just a habit. There is no conscious thinking, no desires on the conscious level. Sometimes it is not need, sometimes it's not even greed. Sometimes it's just a habit which you have never thought of changing. ઢોરની જેમ, herd, cattle, વિષય લોલુપતા. શરીરની चिंता करो. बिकॉज शरीर स्वस्थ होવું જોઈએ તમારું, તો શરીરની चिंता करो. એને પોષણ પણ આપો. ગઈકાલે હું બહુ આવેશમાં આવી ગયો. મેં કીધું 1 વર્ષ સુધી બાધા લઉં, ખાલી મહિલા ગૃહ ઉદ્યોગનો જ નાસ્તો ખાવાનો, બાકી કોઈ નાસ્તો નહીં. નેમીજી ચેક્સ માય ભાવાવેશ એન્ડ આઈ ચેક હિઝ ભાવાવેશ. એ કે તમને જે કરવું હોય તે કરજો. તમે આટલું પ્રમોટ કર્યું, આટલું સરસ છે, હાઇજેનિક છે, આટલું તો શરીરની ચિંતા કરવાની. તબિયત સારી ન હોય તો દવા લેવાની. એક ભૂખ ન હોય તો બી એક કાંચીપુરમ ઇડલી ખાઈને આવવાનું. બિકોઝ હવે બધું 1 વાગ્યા સુધી ટકવાનું છે. મારે તો બિલકુલ ખાવું નથી, ખાલી ચા પીને આવવાનો હતો, પણ દવા લેવાની હતી તો કે 1 ઇડલી ખાઈ લો. બધું યસ, આઈ નીડ પ્લાનિંગ ઇન લાઈફ. અધરવાઇઝ આઈ વિલ કમ ઇન ધ cattle category. You have not eaten cattle. You have overeaten cattle. You have eaten only one idli, not cattle. Because see, listen to these 2 words. Why are you taking care of your body or mind or senses, whatever? શરીર, મન, ઇન્દ્રિય. Why? અશક્તિ છે એટલે કે આસક્તિ છે એટલે? અશક્તિ તો તમારે દૂર કરવી જોઈએ ને, તો તમારું ચિત્ત નહીં રહે આમાં. મારે તો એ જોવાનું, મારે 1 વાગ્યા સુધી છે, પછી અપોઇન્ટમેન્ટ છે, 2 વાગ્યા સુધી છે, બપોરનું તો મારે સ્કીપ કરવું જ પડશે, છૂટકો જ નથી. 3:30 સુધી તો બધું એ છે, પછી આઈ હેવ માય પર્સનલ ટાઈમ ટુ 5:30. તો મેં એક ખાઈ લીધી, કારણ કે હમણાં નથી, પણ 3 કલાક પછી મને અશક્તિ રહેશે. તો અશક્તિના કારણે મેં ખાલી કાંચીપુરમ નામ સાંભળ્યું, મેં નથી કરી. મેં સોફ્ટ ઇડલી છે એ જોઈને નથી કર્યું. નેમીજી he cannot have South Indian food, so he had 2 ખાખરાસ. But I said, ભૂખ બિલકુલ નહોતી, પણ એમ કે થોડું ખાઈ લે, અશક્તિ ના આવે. So that's fine. આસક્તિ, અશક્તિ એન્ડ આસક્તિ. આસક્તિથી જો કંઈ બી કર્યું તો you come in the cattle category. I don't want to do vivechan on this. This is just my base. So ભાવના બોધમાં જેમ પ્રભુએ કુંડરીક પુંડરીકનું દ્રષ્ટાંત આપ્યું છે,
આશ્રમ સંવર ભાવનામાં કેવી રીતે બે ભાઈઓ હતા, દીક્ષાના ભાવ થયા, સત્સંગ પ્રાપ્ત થઈ, દીક્ષાના ભાવ થયા. પુંડરીક કે હું તો દીક્ષા લેવાનો જ છું, તું રાજ્ય સંભાળ. પુંડરીક મસ્ટ બી અ વેરી સોફ્ટ સ્પોકન પર્સન લાઈક મી. એ કે ચાલો હવે એને લેવી છે તો એક જણને તો રાજ્ય સંભાળવું પડશે, તો એને પુંડરીક મસ્ટ બી લાઈક નેમીજી એન્ડ પુંડરીક મસ્ટ બી લાઈક મી. So he said, chalo, if you want it, then I sacrifice it. I will do it with in a detached manner. But you take Diksha and you do Kalyan, because we have responsibility also of this Rajya Palan. He takes Diksha, he does lot of tapasya, sadhana, aradhana, whatever. Comes to the town for Bhiksha, he goes to Pundrik house, palace. Sees how he is enjoying his life. કેવો મોટો પેલેસ છે, કેવી બધી કમ્ફર્ટ્સ ને લક્ઝરીઝ છે, મંડપ શું. અને કે I want to leave Diksha and even I want to enjoy all these pleasures. શોર્ટમાં કહું છું ભાઈ. અને ફાઇનલી પુંડરીક સેઝ, પુંડરીક એનું બહુ સ્થિતિકરણ કરવાની કોશિશ કરી, પણ એનો આવેગ તીવ્ર હશે. So he said, okay, then if you are going to do this, then I take Diksha. So Pundrik takes Diksha. And Pundrik, બધું ફૂડ જોઈને બધું he overate. શરીર માંદું પડ્યું, આર્ત ધ્યાનમાં આયુ બંધ પડ્યો. નરકનો 7મી નરકનો 33 સાગરો પમની 7મી નરક બાંધી મરીને ત્યાં ગયો. અને પુંડરીકનું આગળ આગળ કલ્યાણ થયું. So this cattle category, cattle mentality, cattle instincts in us. So that's the first category. Second, metal. I'm going to say rhyming, because Singapore president has to, he is in the quiz, so it should be easy. Where is he? So first is cattle and second is metal. So what is this metal? In the sense of medal, recognitions. That was Vishay Lolupta, this is Kashay. Man. મોહથી પદાર્થોનો સંગ્રહ. More and more possessions, not because of necessity, because it adds to your ego, pride. એક ગાડીથી ચાલે, પણ 2 ગાડી, 3 ગાડી, 4 ગાડી, મારી ગાડી, બહાર ફરવાની ગાડી, કામે લઈ જવાની ગાડી. So it might add to your ego. That's why I'm saying metal, because all the medals are of metal. And more than necessity, the reason behind it is ego, increasing your status or pride, name, fame, whatever. Branded stuff, why you need? From shirt to your underwears, to your perfumes, whatever. આટલું જ મને યાદ છે, મને સમજ નથી બીજી. Why you need branded? You needed something which is usable. Usable હોવો જોઈએ. So I was making fun of them. Okay, now how will you plan Holi now? Something new, no? Every time. વેલેન્ટાઇન તો મને તો ખબર બી નથી કે યુથ વર્ચ્યુઅલ ફેસ્ટિવલ છે. મેં તો બધું 14th મારું મનમાં મેં કીધું હજી બહુ વાર છે, હજી તો પતંગ ઉત્સવનું કરો, પછી 14th ફેબ્રુઆરીનું કરીએ. ત્યાં તો એ લોકો આ કર્યું, કંઈ ને હવે હું એડજસ્ટ કરી લઈશ, મારે જે કરવું છે એ તો હું કરીશ જ.
પણ એડજસ્ટ કરી લઈશ 12, 13, 14નું 3 દિવસ રાખી દઈશું બીજું શું. Friday, Saturday. Now one group will be calling, for Patang another group will come. Then for Holi another group will come of 300, 400 people. So at least whatever means of connection I can give them. તો હસતો તો મેં કીધું હવે હોલી કોણ પ્લાન કરે છે, હું પતંગ ઉત્સવ પ્લાન કરું છું. વેલેન્ટાઇન તો એને લઈ લીધું વિધાઉટ આસ્કિંગ મી ઓલ્સો કે ધીસ ઇઝ ધ લવ ડે એન્ડ આઈ એમ ધ રાઇટ પર્સન ફોર દેટ. બધું સેલ્ફ માની લીધું એને એન્ડ આઈ વિલ ડુ એવરીથિંગ. So Holi, who will plan? So it actually comes to Maulikji. Now the only new thing we can add in Holi is all the maids come in Rupa Banyans. એવું કંઈ કરીએ તો થ્રિલ આવશે ને તો કેવી રીતે આવશે? No, jokingly, of course. What I want to see, here also you want Rupa Banyans because you have been advertisements તમે જોયા કર્યો હોય ને, મૂવી જોતા જોતા વચમાં પેલી રૂપા ચાલતી હોય. Why do you need branded? You actually needed something suitable. Weather, size, this, that, okay. ચલો એનાથી પણ થોડું આગળ જઈએ તો થોડું કમ્ફર્ટ્સને લક્ષ્યમાં રાખીએ તો suitable, usable, something suitable. It's a very nice word, but which adds to a little bit of more comfort. Usable was what was necessary, but you went for suitable. Okay, fine. But why fashionable? This is a luxury, and when your life revolves around this, you might come into this metal category. So, I don't know when we'll realize what our Bhagavan says. More you have, less you are. Less you have, more you are. Patram 8:32. The more you have, only your ego gets satisfied, but your Atma will go into a dull, deluded state. કારણ કે મોહથી પીડિત થશે ને એટલે એ ઉતરતો જશે. પણ મનને બહુ ગમશે કારણ કે મનમાં બુદ્ધિમાં જે અહંકાર બેઠો છે એને બધું branded. So I'm saying then all this will make you be in the metal category. Then there's the third one, Mayur. What were the first two? Cattle, metal, something rhyming. Battle category. Battle. આખો દિવસ આર્ગ્યુમેન્ટ ને ઝઘડા જ કરે. That's short-tempered stupidness in us. Blah, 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 બોલી દેવાનું. And then your ego wants to save it, justify it, prove it. No way your tark will be able to. એટલે તો તું હોશિયાર પાસે જતો નથી, બીકોઝ હોશિયાર તર્કમાં કુતર્ક શોધી આપશે અને તારો ઈગો એક્સપોઝ થઈ જશે, જેના કારણે શોર્ટ ટેમ્પર્ડ થયો. You will not go unless you are a real spiritual aspirant, of course. But battle category એટલે short tempered, ક્રોધી, કઠોર, not sensitive. કઠોર, કુટિલ પણ બનાવી દેશે તમે. Because in this whole defending and justifying process, you will try to change, manipulate the facts. So that little kutilta will come in you. In fact, આપના ઠાનાંગ સૂત્રમાં તો એટલી અદ્ભુત વાત કરી છે. પ્રભુ તો દરરોજ સવારના સ્નાન કરીને 8:30 આસપાસ
શાસ્ત્ર સ્વાધ્યાય કરવા બેસી જાય અને આગમનો અભ્યાસ કરે. અભ્યાસ તો શું બોલાય, સ્વાધ્યાય તો આઈ ડોન્ટ નો. ચાલો સાધક તરીકે જોઈને હું વાત કરું છું હમણાં, જ્ઞાની તરીકે નહીં પણ સાધક તરીકે, અથવા તો જ્ઞાની તરીકેની એમની લીલા કહું તો લીલા આપને ઇન્સ્પાયર કરવા માટે, વોટ એવર. પણ આગમો અને પાના જ ફેરવે. આપણે જેમ આમ પાના ફેરવીએ એવી રીતે બધું જ, કારણ કે બહારથી અંદર ક્યાં ભરવાનું હતું, અંદરનું ખોલવાનું હતું. મોર એન્ડ મોર. જેમને ભગવાન મહાવીરની પ્રત્યક્ષ નિશ્રા સેવી હોય, સાક્ષાત આગમને માણ્યા હોય, એને તો આગમનું મર્મ જ પ્રાપ્ત હોય. આપણે ગોતવાનું કે આ ભાવ કયા ગ્રંથની કયા ગાથામાં કે અધ્યાયમાં છે. થાનંગ સૂત્રોમાં એક અદ્ભુત વાત કરી છે. પ્રભુએ ઘણી મુનિઓને ભલામણ કરી હતી કે આગમોમાં પણ આ આગમ ખાસ વાંચજો. તો થાનંગ સૂત્રમાં કે ગુરુ માટેનું એક માર્ગદર્શન છે. ગુરુ માટે, જે ગુરુ પદે છે એવા માટે, કે તમારા શિષ્યોમાં કોઈ એકદમ લર્નેડ હોય, શયોપસમ જેનો બહુ સારો હોય, સારું વ્યાખ્યાન આપી શકે એવી શક્તિ હોય, બધાની ન હોય. કોઈની ગાવાની શક્તિ હોય, કોઈના મહાશક્તિ હોય, એ બધા મળી અને એક સરસ સત્સંગનો માહોલ ઊભું કરી શકે. પણ વ્યાખ્યાન માટે શયોપસમ જોઈએ, ડિલિવરી કરતા આવડવી જોઈએ, મેમરી પણ જોઈએ, અને એવી એક સ્પેશિયલ, તો કે ગમે તેટલું સુંદર વ્યાખ્યાન કરી શકતો હોય, પણ જો એ કલહકારી હોય તો એને વ્યાખ્યાન વાંચવા આપવું નહીં. શયોપસમ તો એનો એવો જબરદસ્ત હોય કે તાલીઓની તાલીઓ પડે. પણ ઇફ ઇઝ અ ફાઇટર કોક, that's what I mean by battle category, very argumentative, ઝઘડાલુ, કલહ કરનાર, તો એને વ્યાખ્યાન વાંચવા આપવું નહીં. વ્યાખ્યાન માટે વાંચવું શબ્દ હોય છે, કારણ કે આગમ વાંચન હોય છે. પ્રવચન અલગ વાત છે, અને વ્યાખ્યાન જાણે કે પ્રભુના વચનો વંચાય છે. ભલે એનું વિવેચન બી થાય, પણ વાંચન શબ્દ સંપ્રદાયમાં પ્રચલિત છે. એને વ્યાખ્યાન વાંચવા આપવું નહીં. ગમે તેટલો લોકો એનાથી ઇમ્પ્રેસ થાય, લોકોની વિનંતીઓ બી આવે, તો પણ નહીં. આવી સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન કે કલહકારી હોય તો એને વ્યાખ્યાન વાંચવા આપવું ને. એ થોડા સમય પછી ઉત્સૂત્ર પ્રરૂપના કરશે, મતિ કલ્પના એ પ્રરૂપના કરશે. કારણ કે મૂળ એનામાં ઇન્સ્ટિંક્ટ્સ બેટલ કરવાના છે, સાંધવાના નહીં. નોટ લાઈક અ નીડલ બટ લાઈક અ સીઝર. ઇનફેક્ટ એક વખત આ લોકડાઉનમાં જ આઈ હેડ એક્સપેરિમેન્ટેડ એન્ડ ધેન ફાઇનલી રીચ્ડ ટુ દેટ ડિસિઝન. અને મેં મૌલિકજીને, નેમીજીને કીધું કે મેં એક્સપેરિમેન્ટ કરીને આ ચીજ શોધી છે. સો because they were going for an SC meeting, steering committee meeting. So I hardly go. Hardly means maybe once a month for some minutes. Not even once a month. I don't go for any meetings. But they have આખું VIP ને ઘસી નાખ્યું છે એ લોકો મીટિંગ્સ કરીને. સો હવે VIP છોડી દો, હવે SC રૂમ જ રાખો હવે. તો મેં કીધું આઈ હેવ એક્સપેરિમેન્ટેડ એન્ડ આઈ એમ ટેલિંગ યુ કે I want a strong discussion on everything. Everybody need not be on one page in the beginning. એન્ડમાં તો આવતા જ હોય છે, એમાં કોઈ ક્વેશ્ચન જ. પણ if there is not proper churning of ideas, તો only one person thinks અને 11નું યુનાનિમસ વોટ આવી જાય, પણ that is not a healthy SC. Never use the word I disagree. તમારું મત અને બીજાનું મત અલગ આવે. મેં કીધું આઈ હેવ એક્સપેરિમેન્ટેડ, અમુક મીટિંગ્સ મારી સાથે થાય, તો મેં કીધું ચલો આઈ વોન્ટ ટુ યુઝ ધીસ વર્ડ. સો આઈ સ્ટાર્ટેડ યુઝિંગ ધ વર્ડ આઈ ડિસએગ્રી વિથ યુ ઓર આઈ ડોન્ટ અગ્રી વિથ યુ. અને તે વખતે હું મારા અંતરના ભાવ તપાસું.
તો મને આમ સ્લાઇટ અણગમો પકડાય. Why is that person not thinking right? કેમ આમ સાવ ઉલટું જ કરે છે, અહીંયા પૈસા બચાવો, અહીંયા પૈસા ખર્ચો. Why is that person not? So, you tend to say, I don't agree with you or I disagree. અને આ મેં એક્સપેરિમેન્ટ કર્યું. મારી બધી મિટિંગ્સ લગભગ સાયકલ પર જ કરું. સાયકલ કલાક કોણ બગાડે એ લોકો સાથે. તો આમ કરું, સાયકલ પર બેસું અને મેં સાયકલ આખી ફેરવી દીધી છે. ઇટ્સ નાઉ ટુવર્ડ્સ ધ રૂમ. અને એ લોકો બધા બેસે અને સાથે મિટિંગ થાય. 1.5 કલાક થઈ જાય મારું. નેક્સ્ટ ડેનું 2.5 કલાક થઈ જાય. સો આઈ એક્સપેરિમેન્ટેડ ધેટ. અને આવી રીતે I don't know if you remember, કોઈક મીટિંગમાં I said, no, I don't agree with your plan. અને તે વખતે my લક્ષ્ય was to test સ્લાઇટ અણગમો પછી આઈડિયા માટે કે વ્યક્તિ માટે હોય ને હોય when you use this word. So I said, tell the SC, whoever uses, I hardly know what they do, but because it's a healthy meeting, at different opinions આવે એમ અનુમાન કરીને કે make this a rule કે the moment a person says I disagree with you, has to leave the room. No sorry. ભૂલમાં યાદ ન રહ્યું એટલે અજાગૃતિ, just get lost. We don't want such a person. Whole mission can run on good people, good dumb people, but they have to be good. પછી મેં બીજો એક્સપેરિમેન્ટ કર્યો થોડા વખત પછી, કે બીજી મિટિંગ હતી અને એમાં બી મને બેઠું નહીં જે પ્રપોઝ કર્યું હતું. એન્ડ આઈ યુઝ ધ વર્ડ, બટ આઈ સી ધીસ અ ડિફરન્ટ વે. મે આઈ સે ઇટ? એમ કરીને ગીવ યોર ઓપિનિયન. અને મારા હૃદયમાં મેં બહુ પ્રેમ, શાંતિ અનુભવી. એટલે મેં એક્સપેરિમેન્ટ કરીને બોથ ઓન ધ સાયકલ. And I was telling them that today I'll be experimenting this. Today I'm going to experiment this. અને મને એક ચીજ ઇન્વર્ટેડ કોમર્સમાં મેં મૂકી. But by saying I see this differently, I have a little different view regarding this. And the whole feeling was different. પહેલામાં મને સ્લાઇટ કસાય ભાવ જેવું દેખાયો. બહુ સ્લાઇટ પણ દેખાયો. અને આમાં મને સાથ જ દેખાયો, just for betterment, કે may I give my opinion, and you all can discuss it out, and if it's not relevant, we can drop it also. I'm ready for that. But I think little differently, I see little differently, I have a little different approach towards it. મને બહુ સારું લાગ્યું. So my suggestion to you all, if you want to come out of the battle category, okay, so Mayur, cattle, metal, battle. Fourth category, last, settle category. Settle. પહેલું હતું વિષયો માટે, બીજું હતું માન કસાય માટે, ત્રીજું હતું ક્રોધ કસાયમાં. સેટલ કેટેગરી ટાઈમની પાબંદી છે માટે આઈ થિંક 12:30 સુધી છે, નો પ્રોબ્લેમ. સો 12:30 સુધી છે ને, સો નો પ્રોબ્લેમ. ભક્તિ કરી લેજો પછી તમે. સો settled category means a spiritual person is not interested in right and wrong. He is interested in good and bad. મારા આ બોલવાથી, મારા આ કરવાથી અમારા સંબંધો સારા રહેશે, ગુડ, પ્રેમમય રહેશે, શાંતિ રહેશે. So I am interested in good or bad, whether I behaved good or I behaved bad. I responded or I reacted. એને રાઈટ રોંગનો એટલો આગ્રહ નથી. નાઉ ઇમેજિન રાઈટ રોંગનો આગ્રહ નીકળી જાય પછી કેના ઉપર કસાય ઊભા રહે.
તમે પ્લેટફોર્મ જ કાઢી નાખો છો because it was always to prove myself right or prove yourself wrong. Whenever you have an argument, it's always based on either I am right or you are wrong. Now that's not important to me at all. હું સારો રહ્યો કે નહીં, ક્ષમા મેં આપી કે નહીં, પ્રેમ ને મૈત્રી રહી કે નહીં, કરુણા ભાવ મારો રહ્યો કે નહીં. So for a spiritual aspirant, the settled mentality is more important. What is more important? Your relationship or your ego? One of them you have to lose. One you can keep it. Maintain it, sustain it. So what do you want to sustain? You can't. Both you can't. Hello? Both you can't. So what are you choosing? હમણાં કે ત્યારે? પ્રસંગે કે હમણાં જ બોલો છો? In situations, દૂધમાં લીંબુ નાખો, દૂધ ફાટી જાય. દૂધમાં સાકર નાખો, મીઠું થાય. You decide, લીંબુ or સાકર? હા, આજે બધા ક્યાં બોલે છે? હા, ને તો લંબાવી સાના ઉપર. આ ક્લિયર કરી લો આ વર્ષ. મારે દૂધ એટલે યોર રિલેશનશિપ ઓર સે એની સિચ્યુએશન, દેટ્સ દૂધ. મારે સાકર જ નાખવી છે ને તો મૂગો મર. એટલે મૂગો જીવ અને મૂગો મરી જા, બક બક નહીં કર. સાકર નાખી શકે તો બોલ, ને તો મૌન લે. પણ લીંબુનું ટીપું તો નથી જ નાખવું આજથી. ક્યાં આપના શાસ્ત્રોનું માર્ગદર્શન તો જુઓ. ક્ષમા ખામેમી સૌ જીવે, સૌએ જીવા ખમંતુ મેં, મિત્તિ મેં સૌ ભોય, વૈરમ મચ્છમ નકે. શું આપના શાસ્ત્રોનું માર્ગદર્શન? આ કઈ રાત્રે બોલવાનું સૂત્ર નથી, આ કઈ સંવત્સરીનું સૂત્ર નથી. પ્રસંગમાં થોડી ગરમી આવી એટલે આ સૂત્ર યાદ કરવાનું છે તમારે, કે પ્રસંગ પૂરો થયા પછી ચાલો. ક્યાં આપનું ક્ષમાનો આદર્શ, ક્યાં આપણો મૈત્રીનો? શિવમસ્તુ સર્વ જગત. જાણતા બી નથી તમે. બ્રાઝિલના, અર્જેન્ટિનાના આપણે કોઈને જાણીએ છીએ, એક પહેચાન વાળું છે કોઈ, એનું કલ્યાણ મૂળ છો. શિવમસ્તુ સર્વ. એન્ટાર્કટિકા તમે કદી જવાના બી છો યોગેશભાઈ? જોવા હાથ જોડીને બાધા હતો પછી, કારણ કે હવે એક જ બાકી રાખ્યું છે એટલે નથી જવાનું. પણ એની ત્યાંના જીવોની પ્રાર્થના તો આપણે કરવાની. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવંતુ ભૂતગણ, દોષા પ્રયાંતુ નાશ, સર્વત્ર સુખી ભવંતુ. શું કેવો માર્ગ મળ્યો છે આપણે, જે પ્રેમ, ક્ષમા, કરુણા, મૈત્રી. You have to decide, if not decided earlier, you have to decide today. કેવું જીવન જીવવું છે. ધ્યેયહીન જીવન જીવવું છે? નહીં સમજાય. ધ્યેયહીન, no goal in life. Just flow with the flow. It's positive and negative. If you are a spiritual person and you want to enhance your spirituality, this is your sutra. If you are yet a worldly person, this is not your sutra. જ્યાં જ્યાં જે યોગ્ય છે મારા ભગવાન તો કહી. Because your flowing with flow is moody. ધ્યેયહીન. You see, your walking route is ધ્યેયહીન. વોક કરો છો, ગાર્ડન વોકની વાત નથી કરતો, પણ જસ્ટ વોકિંગ, કે 1 કલાક જેટલું ચાલવું, તમે યુ વિલ ગો અસ્ટ્રે. ક્યાંક પેલી ગલીમાં ચાલ્યા જશો, કોઈ આમાં જશો. હું જેવો તો ડાયો થયો સેન ફ્રાન્સિસ્કોમાં હતો,
and we had to catch an afternoon, late afternoon flight. So Nemi ji was busy packing. So મેં કીધું નેમ તું આ કરે તો હું જરા એક વોક કરે આવું. So we were living in what Saratoga, where does Rajbhai live? Ah, okay. So American, you understand, no? All the pastries are so same. Houses. અને રોજ તો આપણે એમ કે હવે આમાં શું મોટી વાત, આપણે તો MA ગોલ્ડ મેડલિસ્ટ PhD છે. સો કોઈ દિવસ ફોન બોન લઈ ન જાઓ. તે વખતે મેં ચાલ રાખો ને એમને, તો ખિસ્સામાં રાખ્યું. then I went. એક સ્ટ્રીટ, પછી ત્યાંથી ભક્તિ કરતા કરતા જતો હતો તો લેફ્ટ ટર્ન લીધું. પછી લેફ્ટ ટર્ન, ત્યાં તો ફટાફટ ડેડ એન્ડ આવે ને, અમેરિકા મીન્સ ઓલ ડેડ એન્ડ ફાસ્ટ. અને પછી બીજી ગલીમાં ઘૂસ્યો, પછી એમાં ભૂલી ગયો. એન્ડ ધેન આઈ એમ રોમિંગ અરાઉન્ડ. એક મેકડોનલ્ડની એ આવી, શું કહેવાય, જોઈન કે કેફે કે શું કહેવાય, આઈ ડોન્ટ નો. તો એ રેસ્ટોરન્ટ કોઈ મળે નહીં સવારના 11 વાગે. And now I don't know what to do. Fortunately ફોન હતો, પણ કોઈના નંબર જ આવડે નહીં. અને મને એટલું ઓપરેટ કરતા બી નથી આવડતું. Tell me, whom did I call? No. Name is number I didn't know. No. That fellow is sitting here. Anirudh. He was in India. એનો એક નંબર હતો ત્યાં, મે બી લાસ્ટ કોલિંગ હશે કે કંઈ બી હશે, ફોર વોટ એવર રીઝન. સો અનિરુદ્ધને બેંગ્લોર ફોર કે અડધી રાત હશે કે શું ખબર નહીં, 11 in the morning in San Francisco. સો વોટ વોઝ ઇટ? હા, 11:30. સો આને એ તો 10 વાગ્યા પહેલાં સૂઈ જતો માણસ છે. આઈ કોલ્ડ યુ દેટ ડે એન્ડ યુ વર સ્લીપિંગ. So Anirudh, I'm lost in San Francisco. And I don't know where I am. પણ મને એક દૂર પેલું કોઈ મેકડોનલ્ડ દેખાય છે. So I didn't have any money also કે કોફી બોફી પીવું, nothing I had. મેં કીધું if you can tell Rajbhai to pick me up from this, but I don't know આ મેકડોનલ્ડ ક્યાંની છે, કયા એરિયાની છે. પણ હું બહુ દૂર નહીં ગયો હોય, because it was just 30-40 minutes. અને 30-40 minutes from his house. અને એ ને નેમી બંને ગાડીમાં આવ્યા અને they rescued me. So sometimes your walking route, you don't have any dhya, no? Same thing doesn't happen in your working route. તમારે એક એમ છે કે ઓફિસે પહોંચવાનું છે, આમ જવાનું, આમ કરીને આમ પહોંચવાનું. Walking route, you don't have to reach anywhere. So sometimes you go astray. ધ્યેયહીન જીવન. કોક વાર શ્રમહીન જીવન. મહેનત જ કરવી નથી કોઈ ચીજ. દીદી આ કરી આપશે, મમ્મી પેલું કરી આપશે, પપ્પા પેલું કરી આપશે, બાકીનું જે છે બાપા કરી આપશે. આપણે કાંઈ આપણે પ્લાન બી નહીં કરવાનું, આપણે રિસોર્સિસ આપણે કાંઈ નહીં, લેઝી જીવન. વર્ષો પહેલાની વાત કરું. યુ કુક ફૂડ ફોર હર એન્ડ ઓલ. સો ઇટ્સ ઇન ફેક્ટ યુ હેવ ડન સો મચ ઉપકાર ઓન હર. શી કુડ સ્પીક યસ્ટરડે બીકોઝ શી સો હર લિટલ સિસ્ટર ઇન ફ્રન્ટ ઓફ હર. આઈ નો હાઉ મચ શી ઇઝ અટેચ ટુ યુ. એટલે એ જ મેં એને હિન્ટ આપેલી આ જ રૂમમાં કે તું શિબાની સાથે વાત કરતી હોય એવી રીતે તારે સ્ટેજ પર જઈને વાત કરવાની. એન્ડ જસ્ટ થિંક દેર આર, નેમીજીને પણ એક વખત કીધું, મેં કીધું એમ જ સમજ કે આ બધા જ આપના છે. દેર આર નો ક્રિટિક્સ સિટિંગ હિયર. જસ્ટ સ્પીક યોર હાર્ટ આઉટ. મને શું ખબર કે પછી એ મને ગીલી દંડાની જેમ આમ મારીને મેન્ચેસ્ટરમાં એ જ ચીફ ગેસ્ટ બની જશે, એ જ બોલવા લાગશે કે આ બધા મારા છે, બધા મારા છે. મને શું ખબર કે એટલો ફાસ્ટ જશે. સો લેઝી. લોકડાઉનની શરૂઆતમાં એક જણાએ બહુ સારું કર્યું કે નોબડી કમ ટુ વર્ક. એક
employer, who I don't know exactly, પણ nobody comes for work, but every week એક દિવસ આવવાનું અને સેલેરી લઈ જાઓ. બીજા દાન પૂન ઓછા ખર્ચું, પણ એ લોકોને સેલેરી બહુ સારો ભાવ, અને કે સેલેરી લઈ જાઓ. વન્સ અ વીક યુ કમ ટુ ધ ઓફિસ ઓર ફેક્ટરી ઓર વોટ એવર એન્ડ ટેક યોર સેલેરી. પછી થોડું ખુલવા લાગ્યું ને એટલે કીધું એક દિવસ કામ પર આવો પર વીક અને બીજા દિવસે સેલેરી માટે. સારા 2-3 મહિનામાં એટલા લેઝી થઈ ગયા હતા ને પેલા તો કે જ્યારે કામ પર આવો ત્યારે જ સેલેરી આપી દો ને બીજી વખત આવવું પડે પાછું. See how laziness creep. I have to keep you active here. જો ન રાખું ને તો પાછા જઈને સ્ટેચ્યુ બની જશો મુંબઈમાં. એક ખાવાનું કોઈ બનાવી આપે, સત્સંગ કોઈ બોલે, તમારે તો કંઈ કરવાનું જ નહીં તો બુદ્ધિ જ નહીં ચાલે પાછા જઈને. એક્ઝામ આપીને એટલી બધી બુદ્ધિ એક્ટિવ કરી દીધી કે બીજાના ડિસિઝન્સ બી તમે લેવા માંડશો. when you go back home, far from home of course. તમારે ધ્યેયહીન જીવન જીવવું છે, તમારે શ્રમહીન જીવન જીવવું છે, તમારે જિજ્ઞાસાહીન જીવન જીવવું છે. નો ક્વેશ્ચન્સ. સો યોર ક્વેસ્ટ ડઝ નોટ સ્ટાર્ટ ઓનલી. કોઈ ક્વેશ્ચન તો થશે ને કે મારે ડુ આઈ વોન્ટ ટુ ગો બેક ઇન ફેબ્રુઆરી or I want to stay a little longer. If I want to stay longer, why? Because anything is going to become monotonous after some time. એક જણાએ કીધું કે બાપા everything is becoming monotonous. Not the lockdown satsangs are not in life. એમ કે સેમ સવારના ઉઠો ને પછી નિત્યક્રમ કરવાનું, પછી આ કરવાનું, પછી આ કરવાનું, પછી આ કરવાનું, પછી આ કરવાનું. Now mornings also getting monotonous. Yeah, even I am getting tired of the 3 colors of the Indian flag. I am even writing to the PM. Since 75 years, orange, white, green, tongue, blue. I am tired. Tirangi Jhando, change to karo. The way you change the 31st night, the way you change, the changes. So okay, no, add purpose and make it interesting, but this won't change. Add purpose. Some things you can't change. You have to start liking it and see that it does not become boring. How can you change the colors of the flag? તમને કંટાળો આવે કે હવે થોડા new colors is in vogue from your ચિપ્સ ને બધાના કલર્સ મેં જોયા ને તમારા મહિલા ગૃહ ઉદ્યોગના, ઓલા બર્ગન્ડી ને બેજ કલર બહુ સારું લાગે. હા, અમેરિકનમાં ખાલી વ્હાઇટ, રેડ, બ્લુ. આર ટુ ટાયર્ડ? નો, આઈ યેટ ફીલ લાઈક સલ્યુટિંગ. એટલે આમ જેમ તમે કરતા હો તેમ. નો, યુ કાન્ટ ગેટ ટાયર્ડ ઓફ ધેટ કલર. ધીસ ઇઝ યોર આઈડેન્ટિટી નાઉ. And you have to enjoy your identity. You can't go on changing everything. Right? તો તમારે કેવું જીવન જીવવું? ધ્યેયહીન જીવવું છે, ગોલ વિનાનું જીવન જીવવું છે, તમારે લેઝી શ્રમહીન જીવન જીવવું છે, તમને જિજ્ઞાસા જ ક્યાં જાગે? નો ક્વેશ્ચન, નો ક્વેસ્ટ. આઈ એમ નોટ સેઇંગ ડાઉટ, બટ ક્વેશ્ચન્સ શુડ અરાઇઝ. Doubt is a negative judgment. So I'm not saying that, but at least Gautam Swami bhi, he bhante kim tattvam. તત્વ શું છે ભગવાન? ભગવાન તત્વ શું છે? એમ પ્રશ્ન કરે અને ભગવાન ત્રિપદી આપે અને એમાંથી આખી દ્વાદશાંગી પ્રગટે. જિજ્ઞાસા. સફળ જીવન. સફળ જીવન એટલે તમારી અમીરી ભલે હો, પ્રોગ્રેસ ઇન લાઈફ, નો પ્રોબ્લેમ. વેલ્થ વધારો, આ કરો, આઈ અન્ડરસ્ટેન્ડ. ફેમિલી વધારવાનું આવે, બધું આઈ અન્ડરસ્ટેન્ડ. પણ એની સાથે એક અંદરનો સંતોષ હોવો જોઈએ. વધવાપનું સંસારનું નર દેહને હારી જવું એવું ન થવું જોઈએ. એક નિર્દોષતા મેન્ટેન કરો. That's why I love Jagjit Singh's ગઝલ. પેલું ચાઇલ્ડહુડ પાછું માંગે છે ને, what is it?
મને ખબર છે, હું ગાવા માટે કહું છું એક લાઈન. ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले छीन लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी, वो कागज की कश्ती. So he's not actually asking for rain and butterflies and all. He's just asking innocence. I used to get amused by butterflies flying. And now I'm not even getting happy with such big cars and branded stuff. Bhikari na bhikari maru heart rage. And when I was small, just running after the butterflies, and my day was sarthak. So I love this ghazal. It doesn't have direct spiritual meaning, but કેટલી વાર શેઠને કહું કે આ ગાને મારા માટે. મને બહુ ગમે કે મને નાનપણની નિર્દોષતા, સરળતા, no manipulation, no mask. You can fight with your friend also and next day play with them. No storage, no basement, nothing. So I want that innocence back. ડોક્ટરી કરી મેં, પણ એ ઇનોસન્સ કેટલી મજા હતી કે શિબાનીને પેક કરીને કચરાની બાલડીમાં બી ફેંકી દેવો હોય તો એવું તો કર્યું જ ને એવું એમ. લેટ એવરીવન નો ધેટ સાઇડ ઓફ યોર્સ ઓલ્સો. વેરી ઓબ્વિયસ શિબાની, very obvious when the second person gets too much of importance. So this happens in every Maulik ji and Apurva ji will not know because they got all the attention and they are still getting attention. Bicharas. But when the second kid comes and draws all the attention, to first one that so I'm not getting the right word. Okay, well, you understood, right? તો પોતાની અસ્મિતાનું શું, પોતાનું વજૂદ, I got it. It's an Urdu word, but and nobody is even acknowledging my existence. So sometimes you just want to pinch that person. No, throwing is a little too much, but that's what she had done. So I don't want to reveal all that. But you want to pinch, you want to complain. Jinu to leakage, I see Nanu Bathu also. I said, I'm fine, I'm not going to judge you, this is fine, this is a process. And you'll realize, but love her. It is very, very obvious, human. But mujhe lota do, main badhu અબજોપતિ બનીને when I lost my innocence, I am saying લે લો મેરી દોલત, સ્ટેટસ બધું જ લઈ લો, મને નિર્દોષતા. હું આને સફળ જીવન કહું છું. લક્ષ્મી છે, અધિકાર છે, પરિવાર છે, અને છતાં ગોલ્ડન હાર્ટ છે. સો હું એને સફળ જીવન કહું છું. હવે તો બધું બેટલ ને કેટલ ને જેમ તો કોઈ પણ જીવે, એમાં શું મોટી વાત છે. You need to clear your goal. શું કરવું છે એ જો થોડી सी है જિંદગી, થોડી જ છે હવે, એમાં શું કરવું છે? બધું થઈ શકે, ડોન્ટ વરી. શું કરવું? વોટ ડુ યુ વોન્ટ? Now this is 1st January. At least be clear in your goals, a clarity of goals. And then break it into targets. હવે તો we know the difference between target and goal. આટલો મોટો pizza, but you can't eat. What is pizza, Nemiji? What is it? I think some round thing, cheesy stuff, I know. So, એ આટલો મોટો pizza ને એનથી વધારે ભૂખ લાગી છે. લાગશે બાય ધ ટાઈમ આઈ ફિનિશ, તમને લાગશે ભૂખ. આટલી ભૂખ છે, આટલો પિઝા છે,
તો બી નાના નાના પીસીસ કરવા જ પડે. Your goal has to be broken into, the path to the goal has to be broken into small targets. So, clarity of goal lao, clarity of path lao, and break it into targets. And one by one, 3 મહિનામાં, 6 મહિનામાં, 9 months, એમ કરીને finish it. Not very difficult. क्या चाहिए? What do you want? अच्छा या सच्चा मार्ग चाहिए? अच्छा मार्ग चाहिए? We have 2-3 Hindi speaking people also. So, New Year message, if they don't understand anything, at least this one day. अच्छा चाहिए, मार्ग अच्छा होना चाहिए या सच्चा होना चाहिए? अच्छा मार्ग माने विषय सेवन का मार्ग, sensual pleasures, path of satisfying gratification of your senses. सच्चा मार्ग, सम्यक दर्शन, सम्यक ज्ञान, सम्यक चारित्र. चेक. मजा चाहिए या मंजिल चाहिए? मजा બહુ આવે આ બધામાં, but you are again lost. Every single day you feel I am lost with all the मजा. मजा चाहिए या मंजिल चाहिए? सम्यक दर्शन चाहिए, राजीपो चाहिए, क्या चाहिए? મેં તો એક વખત લખ્યું હતું વોટ ઇઝ સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર. હજી આવ્યું નથી આત્મસિદ્ધિમાં કશે, પણ મેં કહ્યું મરી ગયા, સમજાવીશ કેવી રીતે આ લોકોને સમ્યક દર્શન, પેલું રાઇટ ફેથ, રાઇટ નોલેજ, રાઇટ કોન્ડક્ટ. તો ઇટ્સ નોટ સો, ઇટ્સ રાઇટ બટ નોટ સો અપીલિંગ, રાઇટ? સો સમ્યક દર્શન, attraction towards divinity. Samyak Gnan, attention of divinity. Samyak Charitra, action. A. Attraction, because એને તો સંકિત કીધું છે ને 17મી ગાથામાં. સ્વચ્છંદ મત શું આગ્રહ તજી વર્તે સદગુરુ લખ. સમકિત, તીવ્ર attraction, એ જ સંકિત. પછી અવેરનેસ, અટેન્શન, તો હું એને સમ્યક જ્ઞાનમાં મૂકું. અને એક્શન, વોટ યુ બિલીવ, ડુ ઇટ. સમ્યક ચારિત્ર. રાગિની, ઇઝ ધેટ ઇન્ટરેસ્ટિંગ? ભગવાનનો માર્ગ છે attraction, attention and action. You understood it? Finish. You finished with Tattva Sutra then. This is the first sutra of Tattva. Samyak Darshan Gnan Charitrani Moksha Marga. Work on attraction and work on attention. Action. And Kumari said a direct action. આજે જ. क्या चाहिए? मजा या मंजिल? सच्चा होना चाहिए या अच्छा होना चाहिए? सच्चा. So be clear about it. At least this year, be clear. આજે ભગવાનને વંદન કર્યા. ભગવાન આજે આ વર્ષે તો આપ જીન પ્રસાદે પ્રતિષ્ઠિત થજો અને અમારા હૃદય મંદિરમાં સિમેન્ટેડ થજો. કોઈ બી અંતરાય ના આવે, કોઈ પણ કારણે. આ વર્ષે તો આપ આ જીન પ્રસાદે પ્રતિષ્ઠિત થજો જ. એક વંદન વધારે કર્યું કે આ વર્ષે અમે તો ગરીબ છે, અમે તો અપાત્ર છે, અમે તો અયોગ્ય જીવ છે, પણ આપ પધારશો તો અમારું કંઈક થશે ને, એમ કરીને એક બીજી વંદના કરી. સો યુ હેવ ટુ વર્ક હાર્ડ. યથાર્થ પુરુષાર્થ, right efforts. So Swami Ramtirth had gone abroad. શિપમાં ગયા હતા via Japan. He went to San Francisco and પછી ન્યુયોર્ક for ધર્મ પ્રભાવના. So I've read his all 8 volumes of Swami Ramtirth in 86. Jada 8 volumes, I have read it all. Very interesting. Badshah Ram, so lucky hai manas. So, nice example there. Personal
કે once I was in New York, I wanted to open a door. I pushed it, but it didn't open. હવે કેટલાક દરવાજા એવા હોય ને, હવે તમે લોકો જશો એટલે પછી આરાધનાના દરવાજા બી આવા જ થઈ જશે, જલ્દી ખુલશે નહીં. હમણાં તો શું છે, ખુલ્લા જ રહેતા હતા એટલે ખોલવાનું આવતું જ નથી. હવે તમે બધા જશો તો હવે તો બંધ રાખવા પડશે, પછી નેક્સ્ટ પર્સન વિલ કમ, એકદમ જલ્દી ખોલીને એ નહીં કરી શકે. એટલે તો જંક બંક શું કહેવાય એને, કાટ લાગી ગયો કેવી રીતે. સો એને એમ કે ન્યુયોર્ક છે તો શું થઈ ગયું, પણ કાટ તો કશે બી લાગી જ શકે ને, મેટલ હોય ત્યાં કાટ તો લાગી શકે. તો એ put a little more effort. It didn't open. Someone was passing by. એ કે આટલી બધી એફર્ટ આપવાની જરૂર નથી, યુ જસ્ટ નીડ ટુ પુલ. આવું થયેલું મારી સાથે લાસ્ટ યર જ. પુણે ગયેલા, ઓગસ્ટમાં ગયેલા આપણે, કે બિફોર દેટ 2018. નાવ આઈ એમ 18 આઈ થિંક. હા, 19માં તો ક્યાં ગયા હતા જ કશે, સોરી 2018માં. તો પેલા ફુરિયાને ત્યાં રહ્યા હતા અમે, જિગ્નેશ ફુરિયા અને એની વાઈફ જાગૃતિ ફુરિયા. તો એને ત્યાં રહ્યા હતા અને અમે એકદમ પહોંચ્યા આફ્ટરનૂન 4 o'clock. સો અને 7:30 એ સત્સંગ હતો. સો ફટાફટ આઈ ટુ ચેન્જ. એનો બાથરૂમમાં ગયો, લોક બી કર્યો, પછી બધું ચેન્જ વેન્જ થઈ ગયું, પછી લોક ખોલ્યું, સારો દરવાજો જ ખુલે નહીં. અંદરથી બૂમા બૂમ કરી, નેમ નેમ, કે હું ફસાઈ ગયો છું અંદર. પણ એકચ્યુઅલી આઈ વોઝ પુશિંગ ધ ડોર આઉટસાઇડ, એકચ્યુઅલી આઈ હેડ ટુ પુલ ઇનસાઇડ. એટલે એ આવ્યો ને ખાલી એને ખોલ્યું. મેં કીધું વાવ, યુ હેવ મેજિક ઇન યોર હેન્ડ્સ. But it was no magic. તમને you have to just pull your chetna inwards. Rita Dikshit, you have to just pull your chetna inwards, not run outside. Just pull your chetna. હવે પુલ ને બદલે તમે પુશ કર્યા કરશો તો ક્યાં પહોંચશો નીનાબેન? ક્યાં પહોંચશો? કાંઈ નહીં. તમે તો પૂજનમાં બી કેવા અંતર્મુખ થઈ ગયા, બધું મરી ગયા. મારે બી થવું છે, મારે બી આંખ બંધ કરવું, પણ હવે આ બધાનું ધ્યાન રાખવા માટે મારે નાચવાનું છે. તમે લકી છો તો તમે સીધા અંતર્મુખ થઈ ગયા. જસ્ટ પુલ યોર સેલ્ફ વિધિન. બીજું શું કરવાનું છે? કરો ને બાપા. 3 ચીજ કરવું હું કહી દઉં. મયુર, નંબર 1, પેલું રિવાઇઝ કરી દે. ઓકે, તો એવું લાગે છે એલવેન. Everything is very easy if you listen with your heart. Everything is very easy. કેવી રીતે પુરુષાર્થ કરવાનું? 3 ચીજ કહું છું. સરસ સરસ. સાધર્મિકો માટે રાહુલ ખાવાનું કેવું બનાવવાનું? સરસ. ખાલી એને ખાવશું, એ ખાધું ગઈકાલે, અમે તો કોઈ ખાધું નથી. આમ 2-3 વર્ષનું બનાવેલું હોય, શું મજા આવે. આમ ફ્રેશ બધું બનાવવાનું હોય તો મજા આવે. આપણે તો કંઈ ખાધું નહીં, એને ખાધું. કારણ કે હવે એનું ઇન્વોલ્વમેન્ટ છે ને. આજે ખાસ બધા માટે ખાવશો એ બનાવ્યું. ખાય ને સૂઈ ન જાય તો સારું. બધા કેવું બનાવવાનું, નાની નાની ચીજ બી કેવી રીતે કરવાની, રૂમ ક્લીન કેવી રીતે કરવાનું, ભગવાન આગળ સ્તુતિ કેવી રીતે બોલવાની, સવારની ભક્તિ કેવી રીતે કરવાની, ધ્યાન કેવી રીતે કરવાનું, આરતી કેવી રીતે કરવાની, ધ્યાન કેવી રીતે કરવાનું, સેવા કેવી રીતે કરવાનું. અરે વાહ, સરસ. યાદ રાખજો. વાલ કેવી રીતે ઓલવાના. Everywhere, everything you have to do સરસ. Very simple. Very simple. સરસ. નાની ચીજ કે મોટી ચીજ, everything should be done સરસ. NRI જો સરસ બોલી દે તો આ પાસ થઈ ગયો આપણે. અરે દાન જેવી ચીજ બી કેવી રીતે કરવાની. મોટું દાન, નાનું દાન તો એ તો તમારી કેપેસિટી પ્રમાણે. શાસ્ત્ર તો કહે છે અડદના બાકુલા
પરેશાબેન તમને થાય જ કે હવે શું બનાવશું કાલે ને અડદના બાકુલાથી ચંદન બાલા તરી ગઈ. એની પાસે બહુ પૈસા નહોતા, એની પાસે નોકર ચાકરો નહોતા, એની પાસે બહુ રિસોર્સિસ બી નહોતા, ખાલી ભગવાનને ધરવાના ભાવ હતા. અડદના બાકુલા આપણા તિર્યંચો ના ખાય કોઈ વાર આશ્રમના, પણ એ વોરાવીને તરી ગઈ ને. સંગમ શારીભદ્રનો પૂર્વ ભાવ એક થાળી ભરીને, બહુ મોટા મોટા નહોતું કાંઈ એની પાસે, પફ નહોતા ને ક્રોસો નહોતા ને એવું બધું કાંઈ નહોતું. એની પાસે આટલી ખીર હતી. એ ખીર વોરાવતા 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 શાલીભદ્ર બની. કેમ? હી ડીડ ઇટ સરસ. શબરીએ તો ખાલી બોર આપ્યા, ક્રેનબરી પણ નહીં. Cranberry is little tasty, at least tastier than boar. She only had boar and lots of bhav. જૂઠા બોર ખવડાવ્યા, પણ કેવી રીતે ખવડાવ્યા? સુદામા તો ખાલી પૌવાનો ચેવડો બી નથી લાવ્યો, ખાલી પૌવા લાવ્યો છે. તમે લોકો તો બહુ સારા છો, એટલીસ્ટ ટેસ્ટી પૌવાનો ચેવડો મોકલો છો. સુદામા તો ખાલી પૌવા લઈ ગયો, પણ એને કેવી રીતે કર્યું? સરસ સરસ, વેરી ગુડ. આઈ થિંક યુ હેવ પિક્ડ ઇટ આઉટ. બધા કામ કેવી રીતે કરશો? હમણાં તાળી કેવી રીતે પાડશો? સરસ. વેરી ગુડ. સમજી ગયા તો બધા ગો હેડ. મયુર ફર્સ્ટ શું હતું? સરસ. એ જે સરસ કામ છે ને એ સતત કરજો. સેકન્ડ ઇઝ સતત. પછી વર્ષના પેલું બર્થડેના દિવસે ભાવ થઈ જાય એવી રીતે નહીં. સરસ કામ જો સતત કરો તો ઇટ બીકમ્સ યોર હેબિટ. લેસ એન્ડ લેસ એફર્ટ યુ હેવ ટુ પુટ ઇફ ઇટ બીકમ્સ યોર હેબિટ. સરસ કામ કેવી રીતે કરશો આરતીબેન? સતત. શું ફાડતા હતા ને ગઈકાલે? અરે નેમી કીધું કેટલું સરસ બોલે છે, હું તો બધાને લેફ્ટ રાઈટ લઈ લઉં છું. તો કે તમે તો અમારું કામ સરસ રીતે કરો છો, સતત કરતા રહેજો એમ કે મને કે. સતત કોઈ બી સારું સરસ રીતે કોઈ પણ કામ સતત કરશો, ઇટ વિલ બીકમ યોર હેબિટ. ડુ ઇટ ફાસ્ટ. કંઈ બી સારો ભાવ આવે, ડુ ઇટ ફાસ્ટ. યુ ડોન્ટ નો વેન ધ ભાવ વિલ ચેન્જ. દાન કરવું છે તરત કરી લેજો, તપ કરવું છે તરત કરી લેજો. તમને એમ લાગે કે આ 2 કલાક જશે ને તમારા ભાવ બદલાઈ જશે. સતત તો કરજો, પણ તુરંત બી કરજો આ સતત કામ. કારણ કે યુ ડોન્ટ ટ્રસ્ટ યોર માઇન્ડ એટ ઓલ. ટ્રસ્ટ હિમ, નોટ ઓન માઇન્ડ. ભાવ જાગે ને તરત જ કરી દેજો. ઓકે. So yesterday only I was telling Nemiji. So એની તો બધી ડિમાન્ડ ટ્રીમેન્ડસ હોય ને. 15 દિવસ પહેલા we were making કે 31st શું કરવું છે, because we had so much less resources. We could not call any singer. We had to નિભાવ on these singers. Plus how do I plan 4 hours for બધું જ આપણે કરી ચૂક્યા હોઈએ, so it should not be repetitive also. And so we are just planning what do we want to do. And these 3 so they were fantastic. Very fun. First time you made me miss Krupaludev's Pratyakshata. He was always with me, energy form, grace. પણ બધું મને પણ આવું જોવું છે, મને પણ. So I was, we were planning, અને નેમીજી said I want some time for મહિલા ગૃહ ઉદ્યોગ. બધું આપણે 2nd 3rd કરશું. તો કે નહીં 31st જ જોઈએ છે.
because he wanted everyone to know this good cause. બીજું કોઈ રીઝન નહીં. મેં કીધું ઓકે, તો 8:30 પહેલાં તમે કરી દેજો, then we'll start our તો કે મને પ્રાઇમ ટાઈમ જ જોઈએ છે. આ તો ઓલી કેવી ડિમાન્ડ્સ છે તારી, પ્રાઇમ ટાઈમ જ જોઈએ, એટલે when everybody is fresh. Because when you say thank you, when everybody is sleepy, તો 3ના 2 વખત થઈ ગયા થેન્ક યુ, 2 વખતનું 1 વખત થઈ ગયું, પછી તો તમે જ બોલી લેતા હતા ઇમેન્સલી થેન્કફુલ ટુ યુ. અરે 11:30નો ટાઈમ સુવાનો ટાઈમ છે, દેટ્સ ફાઇન. પણ યુ રિયલાઇઝ પહેલા 3 વખત થેન્ક યુ, પછી 2 વાર થયું, પછી 1 વાર, પછી તો એ જ બોલી લેતી હતી ઇમેન્સલી થેન્ક યુ. એટલે અમે તો થયું કે હવે તો અમારે જાગવાની જ જરૂર નથી, હવે ઇટ્સ બેટર વી સ્લીપ. So he said, no, don't give me 11 to 11:30. I want prime time. I want the world to know kya cause. Name, this is Jabardasti now. But he knows how to. But I congratulated him. It was going on and the Sevaks were doing a wonderful job because he entered this Mahila Guru Udyog from March, April, I think. And I don't know with whose permission he entered, but he just entered. It was needed for the Thepla movement, so he said, Bapa, તમે કોઈ વિકલ્પ નહીં કરો, હું બધું કરીશ. થેપલામાંથી ક્યારે વેફર્સ પર ગયો અને વેફર્સમાંથી ખાખરા પર ગયો, આઈ ડોન્ટ નો. બહાર બેઠો હોય અડધો કલાક અને મેં કીધું કેમ તું અંદર રૂમમાં નથી, તો કે હું જરા મહિલા ગૃહ, મેં તો બનાવ્યું બી નથી તને મહિલા ગૃહ ઉદ્યોગ. But he loves the mission. I think he loves the mission even more than me. So I'm very happy about it. So make you remember one thing. You have to keep feeding your craft every day. આમ એક વખત સેટ કરી દીધું અને મૂકી દીધું એવી રીતે નહીં. Keep feeding your craft as you did. નવું સોપ, નવું અગરબત્તી, ડિફરન્ટ પેકેજિંગ. Keep feeding your craft. Because growth means you are not the same as your last performance. Your last performance was fantastic. But you have not grown if you just continue with that. Growing is being better than your last performance. So that is what I like in you. કેટલો ટાઈમ, અડધો કલાક એને કાઢ્યું કે પેલું બનાના વેફર્સ છે કે શું છે કે ચિપ્સ લખો, શું લખો, બનાના વેફર્સ, બ્લેક પેકેટ વિથ યલો બેલ્ટ કે યલો પેકેટ વિથ બ્લેક બેલ્ટ. મેં કીધું આવી ચાઉ કરશે ને તો આપણે પહોંચી નહીં શકીએ. હવે જે કલર, તો કે નહીં, કલર બી સિસ્ટમેટિક, વેફર્સ તો સિસ્ટમેટિક હોવી જ જોઈએ, પણ કલર ઓફ ધ પેક. સો આઈ સેડ, ધેન યુ આર ધ રાઇટ પર્સન. Go, lead them. મને જે બોલે ને, પણ આપણે 2019માં તો બહુ સારું સેલ થયું એનું, બધા આ જ વેફર્સ ખાતા હતા. આઈ હેટ દેટ પર્સન. You are not growing. So you have to keep feeding your craft. And that's what I said. This one thing I like in you. કે you want to go deeper and deeper and deeper into it. અમારો વિષય જ નથી, choosing colors and all. અમે કોઈ સાડી પહેરતા નથી કે કલર ને આવું કલર ને કલર કોમ્બિનેશન ઇઝ નોટ our job. અમે તો વ્હાઇટ પર આવી ગયા છે અને ઓર આગળ વધવાનું છે. બટ he will go deeper into it. અને એવા enthusiastic people he has, જે કે હું તો કંઈ કરતો જ નથી બાપા, એ લોકો લાવે છે, એટલું પરફેક્ટ લાવે છે કે સીધું તમને ધરવાનું જ આવે. ઓકે, ઓ માય ગોડ. સતત, સરસ, ક્લાસ એડ કરી દઉં. સખત મહેનત કરવાની, સરસ મહેનત કરવાની, સતત કરવાનું, સખત કરવાનો પાછું, સખત કરવા, હાર્ડ.
You have to stretch anything, you have to stretch little beyond your capacity, says your sister in yoga. આમ આપણે પેલું પશ્ચિમોત્તાસન ને બધું કરીએ તો આટલું કરીએ ને પછી આમ ભાવિન કુમાર તો અહીંયા મે બી એના લેગ્સ વધારે મોટા છે એટલે નથી પહોંચી શકતો, કે પેટ મોટું છે એટલે નથી પહોંચી શકતો, કે મનની આલસ છે એટલે નથી પહોંચી શકતો. હજી હું શોધી શક્યો નથી, પણ કોઈ વાર ત્રણે હશે એવું મને લાગે છે. સો એવરી આસન you have to stretch little more than your capacity. Every work, every sadhana, little more than your capacity. I'm not saying ghanu more nahi, little more than your capacity. Every work, Shibani, Mansi, Mansi. Every work should be scary. No fear, no growth. થોડું થોડું આગળ ખેંચો. ધંધાવાળાને પૂછો, થોડું થોડું તો તમે સ્કેરી બનાવો તો તમારી જાગૃતિ બી આવે, મહેનત બી આવે, એવરીથિંગ, રાઈટ? ધંધામાં ને તો તમે આ સ્થિતિ પર પહોંચ્યા ના હોત જે સ્થિતિ પર તમે પહોંચ્યા. એવરીવેર, યોગાસન હોય કે બિઝનેસ હોય, તારી ભક્તિ હોય કે તારું ધ્યાન હોય, little bit you have to stretch more than your capacity. 2 minutes more. I am not saying 2 hours. You are comfortable with 5-minute meditation? So do 7. Little more, go beyond. The seva you undertake should be asta scary. કે હવે હું તો આ બધું આર્ટમાં નીકળું છું ને કેટલા સાબુઓનું રિસર્ચ કરીશ, કેવી ડિઝાઇન કરીશ ને આ કરી. સ્કેરી નહીં બનાવે તારી સેવાને, it won't grow. Again you will go back into your comfort zone. Nothing good will come out from you. It has to be little scary. Isn't it the right word, scary? That little fear, I should not go wrong in this. Because wrong જઈશ તો બહુ બધાને તકલીફ પડશે. એવું કરતીશ, આમ કરીશ, તો સ્કેરી બનાવો. Little fear. See, fears and frictions and all, if managed well, they help you to grow faster. It has to be managed well, of course. But if fear ના કારણે એન્ઝાઇટી ના થઈ જાય પાછી. એટલે મેં થોડું જ સ્ટ્રેચ કરવાનું કીધું પાછું. પછી આ એમ કે બસ લઈ લો ઓર્ડર. હમણાં તો કંઈ એવા નામો બોલે છે કે બેન્ઝરે આટલો ઓર્ડર આપ્યો, પેલા એ આટલો ઓર્ડર આપ્યો, એ બધું કંઈ બોલતું હતું. બધું એટલું બધું બી સ્ટ્રેચ નહીં કરતા કે આ લોકો રડવા બીસે. હા, પ્રોડક્શન કેવી રીતે કરશો આપ? થોડું થોડું સ્ટ્રેચ કરતા રહો. But there has to be, આપણે પહોંચી શકશું કે? You remember you took a big order for the Ambanis in Agarbatti. They wanted to give it as a Diwali gift અને આપણે ઉપર પસંદ કરી. I don't know, I can share, right? So live જ છે એટલે. So એટલો મોટો એ લોકોના બધા જ શું કહેવાય ને, એમ્પ્લોઈઝને આ દિવાળી ગિફ્ટ તરીકે આપવું, તો એ લોકો એકદમ સપનાબેન ઓગસ્ટમાં ન જાગે દિવાળી માટે. ક્યાંનો માર્ચ એપ્રિલ મેથી ઓર્ડર આપવાનું સ્ટાર્ટ કરી દીધેલું. And whatever, fine. એટલો મોટો ઓર્ડર, અને even you were scared, you went to him. He was also little scared. He came to me. મેં હા પાડી દો, બધા સત્સંગ બંધ, આપણે ભક્તિ કરતા કરતા અગરબત્તી આપણે બનાવશું. ત્યાં શ્રીમદ રાજચંદ્ર નામ પહોંચવું જોઈએ બસ. In the form of અગરબત્તીઝ, I don't care. પછી એની પાત્રતા પ્રમાણે એને વચનામૃત બી મળશે. હમણાં નામ તો પહોંચાડો. So I said we'll cancel the whole Paryushan. Paryushan પહેલા they were literally in that fear. બધું I don't want any satsang. આપણે ભક્તિ મૂકશું અને હું ખુદ અહીંયા અગરબત્તી કરવા બેસી જઈશ. બધા આપણે અગરબત્તી બનાવશું, પણ this should be એવી કંઈ જરૂર પડી નહીં. They could manage it so well. I said no, these people are really too good into it, passionately. What I am liking is you are feeding your craft every day, maybe
Wonderful. So you have to honor seasons. મને તો લાગે વિન્ટર પૂરી જ થઈ ગઈ કાલે તો એવું જ લાગ્યું મને. કોટ લઈ આવ્યો તો, મોજા લઈ આવ્યો તો, બનિયાન પહેર્યું નહોતું. મેં કીધું એવું લાગતું નથી ને તો પછી પાછળ જઈને પહેરી લઈશ. ઇનરવેર હા, એટલે બનિયાન એટલે ગંજી. પણ મને તો એમ થયું કે આ બી જો કોઈ ના હોય તો થોડી નીચે કાઢું એટલી સ્ટાર્ટ થઈ ગઈ હતી. એટલે આઈ ડોન્ટ નો ક્યાં સુધી આપણે કમ્યુનિટી ગાર્ડન્સમાં કરશું નથી. વિલ કમ બેક ટુ ઓન યજ્ઞ સ્થળ ફોર યોગા. ગરમી જ બહુ થાય તો શું કરે? એ તો શાંતિથી એકલી બેઠી હોય, આપની તો આજુબાજુ કેટલા લોકો હોય. તમે તો એકલા હોય સ્ટેજ પર, તમને તો ઠંડક જ લાગે ને. અમને આ બાજુથી વોર્મ એર આવે, આ બાજુથી વોર્મ એર આવે. What was I saying? You have to honor all the seasons. Summer આવશે, એના પછી મોન્સૂન્સ આવશે. આપણે તો બધી સિઝન્સ જોઈ લીધી આ વખતે. Everything from spring to everything we saw. You have to honor every season. ઠંડકમાં આપણે કેટલી મજા, સમર બી કેટલી મજા આવતી હતી. આમાં આપણે વાર જોઈએ ટિફિનમાં ક્યારે કેરીનો રસ હોય. એવરીડે ના હોય આપણા ઘરની જેમ, પણ એ હોય. સો યુ હેવ ટુ એક્સેપ્ટ ચેન્જીસ આવશે એન્ડ લર્ન ટુ ઓનર ઇટ. બિકોઝ હવે અભયભાઈ સેડ કે મને સત્કાર શબ્દ બહુ ગમ્યો, સ્વીકાર કરતા બી સત્કાર શબ્દ બહુ ગમ્યો. સો ઇવન આઈ એમ નોટ સેઇંગ એક્સેપ્ટ, ઓનર ઇટ. Honor changes. And that will create fear, a little bit of friction also. If managed well, it will contribute to your growth. Right? So basically life તો બહુ ઓછી છે. આત્મા નિત્ય છે. આત્મા ઇટર્નલ છે. નેવર બોર્ન. કોઈ સંયોગોથી જે ઉત્પન્ન થાય એ કોઈથી મરશે પણ નહીં. વિલ બી ડુઈંગ ઇન સેકન્ડ પદ. પણ ગઈકાલે તો યુ આર અન્ડરસ્ટેન્ડિંગ ધ મીનિંગ્સ ઇટ સીમ્સ. કોઈ સંયોગથી, કોઈ બે ચીજથી ઉત્પન્ન થયું નથી તો મરશે બી નહીં, એ નિત્ય જ છે. પણ આ નહીં, આ સંજોગ નિત્ય નથી. લાઈફ, યુ હેવ ટુ લર્ન લાઈફ મેનેજમેન્ટ. બધું જ કરવું પડશે. યુ વિલ હેવ ટુ ફિટ એવરીથિંગ ઇન યોર ડે સ્કેડ્યુલ. બિઝનેસ, યોર સોશિયલ વોટ એવર, રિલેશન્સ હોય કે ફ્રેન્ડ્સ હોય કે વોટ એવર, યોર ફૂડ, યોર સ્લીપ. જો ને આજે થોડી ઓછી ઊંઘ લીધી તો કેવા બધા ભૂતળા જેવા લાગે છે. થોડી ઓછી, 15 મિનિટ ઓછી ઊંઘ લીધી છે, એમાં બધાના વાલના ઠેકાના નથી. સીધા બેડ પરથી તૈયાર થઈને આવવાનું હોય તો ભૂલી ગયા વાલો લોન. ચલો એક દિવસ વાંધો નહીં, પણ આવી રીતે દરરોજ થશે તો મિથ્યા તો તમારું હેરાન કરશે. ટેમ્પર તમારું બહુ હાઈ રહેશે. All you have to manage along with spirituality. So don't say, I don't have time for this. You have to learn. Management skills તો જોઈશે જ. જેમાં IIM-માં જવાની જરૂર નથી. અહેમદાબાદ ક્યાં છે છોકરી અહેમદાબાદ વાળી? જો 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 IIM આવ્યું તો કેવી પપ કરીને ઊભી થઈ ગઈ. If I had not taken the path of Vairagya, even I wanted to go there. But maybe I was not so brilliant and you are very, very brilliant. એના માટે ખાસ I visited the IIM Institute અહેમદાબાદ. એ ત્યાં ભણતી હતી ત્યારે મેં હું આવીશ મારી અહેમદાબાદ તો ખાસ. આ દીકરી તો બહુ કામ કરવાની છે. તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ કોને બનાવી? સારાભાઈ કે શું? Funded by Kasturbai Lalbhai and right? So એના માટે IIM-માં જવાનું, just come to સત્સંગ. લાઈફ મેનેજમેન્ટ શીખવાડી દેશે. કેવી રીતે આ બધું સેટ કરવાનું કે તમારી સ્પિરિચ્યુઆલિટી યુ ડોન્ટ લૂઝ આઉટ ઓન દેટ. બિઝનેસ યુ હેવ ટુ ડુ.
એ તો એક 2-4 મહિના છે એટલે બધું ચાલ્યું સેવિંગ્સમાંથી. આખી જિંદગી આવી રીતે નહીં ચાલે. યુ હેવ ટુ ફૂડ, યુ હેવ ટુ સ્લીપ, યુ હેવ ટુ રિલેશન્સ સંભાળવાના આવશે, યુ હેવ ટુ. એ તો હમણાં 2-3 મહિના છે નો બડી ઇઝ એક્સપેક્ટિંગ ફ્રોમ યુ. હોલ લાઈફ યુ કેનોટ ડુ લાઈક ધીસ. બધું જ આવશે પણ સ્પિરિચ્યુઆલિટી કોમ્પ્રોમાઇઝ નહીં થઈ. દેટ મચ યુ હેવ ટુ લર્ન ટુ મેનેજ. આટલી મેનેજમેન્ટ સ્કિલ્સ તમારામાં હોવી જોઈએ. સો રાવન્સ બ્રધરનો કુંભકર્ણ, you know about him, no? But I don't have time for it. I'm not a storyteller. So એનું બધું 6 મહિના સુવાનું ને બધું 6 મહિના તમારામાં તો તાકાત નથી સુવાની. વધારે તમે 11 વાગ્યા સુધી સુવો, એ તો 6 મહિના સુવે. સો એક વખત રાવણ got frustrated his brother and said કે you are wasting your life in sleeping so much. And only one thing he tells Ravana. So what did you gain by staying awake? And what did I lose by sleeping? Even by staying awake, you just kidnapped someone's wife and killed yourself, harmed yourself. So what did you do staying awake also? Nothing. જાગીને બી શું કર્યું ભાઈ? તમે જાગીને બી શું કર્યું? અને મેં સૂઈને શું ગુમાવ્યું? You don't know how to manage your life. માઇન્ડ મેનેજમેન્ટ જોઈશે. એક જગ્યાએ મેં બહુ સરસ વાંચું છું, થિંક ઓફ ઓનલી સચ થિંગ્સ વિચ યુ વોન્ટ હેઝિટેટ ટુ ટેલ ઓર સ્પીક આઉટ. એ ચીજ તમારા મનમાં રાખો. હું હમણાં પૂછું કે શું ચાલે તારા મનમાં, તો યુ શુડ નોટ હેઝિટેટ. એવા જ વિચારો રાખો. સરસ છે ને? ખાલી આટલો પોઈન્ટ પર જ તમે આખું વર્ષ વર્ક કરી શકો એવું છે. કહેવામાં શરમ ના આવે. બોલ તો ઓર આગળ આવો. કહેવામાં શરમ ના આવે, બોલવામાં શરમ ના આવે, એવી ચીજ મનમાં ચાલવી જોઈએ. યુ ગોટ ઇટ? સો બેઝિકલી આ બધી ચીજ માટે એક ફાઇનલ ચીજ કહી દો, ટાઈમ મેનેજમેન્ટ આવડવું જોઈએ. બિકોઝ યુ હેવ ટેકન સો મચ વર્ક. સમા કમ્પલસરી. ફૂડ, સ્લીપ, રિલેશન મેન્ટેનિંગ, આ બધું કમ્પલસરી છે. સેવા, સાધના, દુનિયાની દ્રષ્ટિએ ઇટ ઇઝ ઓપ્શનલ. એન્ડ યુ વોન્ટ એવરીથિંગ ઇન ધીસ 24 hours. How is it possible? You were busy before also. Before you know, spirituality, the exposed thaya, any pella Ragini was busy or she was sleeping all day. So you were busy. Now this new thing is adding, Bakda. Why are you smiling? She's, Yes, she was busy. But she is busy right now with so much of seva and sadhana because she knows how to manage it. Right? તમારે બોલવાનું છે, મારે નહીં. ઇઝ શી મેનેજિંગ ઇટ વેલ? ઓહો, પબ્લિકમાં જ પૂછવાનું. સો હાઉ ઇઝ ઇટ પોસિબલ? પહેલા બી આરતીબેન યુ વર બિઝી યોર હોલ વોટ, હવે તો શી ઇઝ એન ઓલ્ડ વુમન. સો યુથમાં યુ વર બિઝી. નાઉ ઓલ ધીસ સત્સંગ્સ એન્ડ શિબીર્સ એન્ડ ઉદ્ઘોષ and your pacha SRLC ni seva છે ને પાછા. How did you manage? Management skill. You can't compromise on spirituality. You can't compromise on relationships. You can't compromise on food and sleep. Minimum to જોઈએ જ. You have to have the skill of time management. બસ આટલી વાત કરીને I want to start કે બહુ બધી ચીજ જ્યારે આવશે ને ત્યારે you will use one word: stress. Why Gnanis are not stressed? They are lazy people, maybe. Are Gnani je work kare, high productive work, not even low production, and never stressed. શું હશે? કોને
કેટલો કોને સમય આપવો, કેટલો સમય આપવો, કેમ સમય આપવો, ક્યારે સમય આપવો, એની ક્લેરિટી છે. હવે તમે સવારના જ 1 કલાક તમારું એનડીટીવી ને બધું જોવા બેસો તો બધું જ તમે સ્ટ્રેસમાં જ આવવાના છો. મેં એમ કીધું એનડીટીવી નહીં જોવાનું, હું દરરોજ 10 મિનિટ જોઉં છું, વાંચી લઉં છું દુનિયામાં શું ચાલે છે. But that's at 11:50 in the night, not in the whole day, because I know what is important and what is not important. I don't want to go into stress. સવારના હું વાંચવા બેસું એટલે પછી મારું પ્રાણાયામ બાકી રહી ગયું, મારું નિત્યક્રમ બાકી રહી ગયું, મારું ધ્યાન બાકી રહી ગયું, મારી પેલું સેવા બાકી રહી ગઈ, અને એન્ડમાં ડિસસેટિસ્ફેક્શન સિવાય કાંઈ નથી. સો આઈ વિલ, હું કૃપાઉદેવને વંદન કરું, જરા શરીર શુદ્ધિ કરું, અને પહેલાં 10 મિનિટ ઈમેલ્સ જોઈ લઉં. બસ કોઈના ડેથના સમાચાર હોય, કોઈ સિરિયસ હોય તો હું એમ સમજું મારી જવાબદારી છે. 10 જ મિનિટમાં આઈ ડોન્ટ આન્સર ઈચ એન્ડ એવરી ઇન ધ મોર્નિંગ, બટ જલ્દી પેલું સબ્જેક્ટમાં કેટલાક લખે, અને પેલા અમદાવાદ ને બધાના હોય તો સબ્જેક્ટમાં બ્લેન્ક જ હોય, નો કોન્ટેન્ટ હોય કોઈ વાત. બટ દેટ્સ ફાઇન. તો થોડું જોઈ લઉં કે કોઈ એવી જરૂરત છે, અને હોય તો પછી સીધું મારા કામે લાગી જાઉં. મારું જોઈને નેમી બી કરવા લાગ્યું. બીજું નેમી તને જરૂર નથી. You don't have to give margdarshan. So you see, after finishing your breakfast, you directly go into meditation or bhakti, whatever he wants to. તો કોને, ક્યારે, કેટલો, કેવો નોનસેન્સ ચીજ માટે we don't have time for meetings. one person ના ઈગો માટે we don't have time. અમારો ટાઈમ બી અમૂલ્ય છે, મૂલ્યવાન નથી. મૂલ્યવાન નથી, પ્રેશિયસ નથી, ઇનવેલ્યુએબલ છે. I have also read that book years back, Learn to Say No. Learn to say no. And that's not ego or anger. I have to manage my life. I don't have time for dopes. આટલી નાની ચીજ માટે 1 કલાક અમે આપી દે એવા બેવકૂફ પણ નથી. એને પોસ્ટપોન કરીને યર એન્ડમાં આપવાની મીટિંગ, યર એન્ડમાં, કે બધા ઇમ્પોર્ટન્ટ કામ પતી જશે પછી તમને મળશે. This I would say is time management, because I want to manage a spiritual life. અરે આપણે ખબર છે લોકડાઉનમાં આપણે બધા એક બુક વાંચેલી, રત્નસુંદર સુરી મહારાજ સાહેબ, નાવીજાના આચાર્ય. સો એમની લાઈફના કંઈક 50 યર્સનું કંઈક દીક્ષા પર્યાયના 50 કે સમથિંગ, અને એક બુક હતી, અને આપણે ચારે એક પછી એક વાંચેલી. એમાં એક દ્રષ્ટાંત બહુ સારું હતું. એમના ગુરુ ભુવન ભાનુસુરી, સાંભળ્યું હશે નામ તમે. તો એ તો આખો દિવસ આયંબિલ જ કર્યા કરે, અને 2 દ્રવ્ય હતી, રોટલી અને દાળ, 2 દ્રવ્ય અને આયંબિલ. હવે ગુરુ જ આટલું કરતા હોય તો શિષ્ય પણ જોઈને કરે. તો રત્નસુંદર તે વખતે હી વોઝ નોટ અ સુરી, બટ આચાર્ય નહોતો, પણ જોઈને એટલીસ્ટ ક્યારેક તો આયંબિલ કરે. એક દિવસ ગુરુ શિષ્ય બંને સાથે, આ સાંભળવા જેવું છે, ગુરુ શિષ્ય બંને સાથે આયંબિલ કરવા બેઠા, અને હજી તો દાળ લાવે છે, રોટલી પીરસાઈ ગઈ છે, દાળ લાવે છે, તો હજી એમાં થોડો ટાઈમ લાગ્યો, તો he started eating roti. Who would waste time for the dal to come? Time management, I'm saying. I'm taking it this way. અને આ શક્તિ ને બધું તો હશે, પણ હું હમણાં એ કોન્ટેક્સથી જોઉં છું. તો કે કોઈ આવી હોત તો સાથે ખાતે, પણ નથી આવી તો વાય શુડ આઈ વેસ્ટ ટાઈમ? મારે તો 2 રોટલી ખાવાની છે, તો ફટાફટ ચલો વોટ એવર. એ બેઠા, હવે એનો શિષ્ય બેઠા, અને હેડ, અને પછી ગુરુનું તો થઈ ગયું 2 રોટી દાળ, એન્ડ ધેન બીજા રૂમમાં ગયા. રત્નસુંદર વિજય તે વખતે તો એમને 5 મિનિટ વધારે લાગી આયંબિલનું કમ્પ્લીટ કરતા. પછી રૂમમાં ગયા, કેટલી મિનિટ વધારે લાગી? Now come on, now you can't go nagging for 5 minutes. Guru will. રત્નસુંદર 5 મિનિટ વધારે કેમ લાગી?
તો કે ગુરુજી છેલ્લે થોડા ચણા ખાતો હતો. ખબર છે ને, આપણે પેલું ધાણી હોય, ચણા હોય, મોઢું ફ્રેશ કરવા માટે આપણે છેલ્લે થોડું ખાઈએ. હા, સ્ટાર્ટિંગમાં નહીં ખાવાનું, નહીં તો પેટ ભરાઈ જાય, પછી 2 કલાકમાં ભૂખ લાગે. પણ બધું ખાય અને પછી થોડા ચણા ખાવાનું, રાઈટ? તો કે સાહેબ ચણા, હવે ચણા ચાવતા તો થોડો ટાઈમ લાગે ને. ચણા રત્નસુંદર ચણા માટે તે સંયમ ગ્રહણ કર્યો છે. હાઉ કેન યુ વેસ્ટ 5 minutes ઓફ યોર સંયમ લાઈફ ઓવર ચના? અને એ બહુ જરૂરી બી નથી. રોટલી દાળ તો હજી જરૂરી છે શરીર માટે, ચણા નથી. છોડી દે. I'll say this is a guru. No, I'll say this is a guru-shishya sacred relationship who starts grumbling and nagging for 5 minutes wastage. 5 minutes. મજા આવી ગઈ આપણે તો વાંચીને. અરે આવા મળે ને તો સીધા થઈ જાય આપણે. સરસ સરસ સખત પુરુષાર્થ ઉપડે જો આવા ગુરુ મળે. એક ચણા ખાવામાં ટાઈમ વેસ્ટ કર્યો એમાં તો કે આના માટે તે દીક્ષા નથી લીધી. અરે એ તો ખબર છે ચણા માટે તો ના જ લીધી હોય ને, ચણા તો ઘરે બી હતા દીક્ષા પહેલા. પણ હવે એક ચણા ખાધા એમાં તો કંઈ બહુ રસ લોલુપતા પોસાઈ નથી ગયા, અને એવું કંઈ બહુ રસથી પણ ચાવવાનો જે ટાઈમ ગયો તો કે જરૂર નથી. દાળ રોટી ખાઈને શરીર ટકવાનું છે, મરી નહીં જાય તું ચણા નહીં ખાય. વાહ વાહ. જો આવા ગુરુની નિશ્રા મળે ને તો એકચ્યુઅલી આપણે કોઈ ટાઈમ મેનેજમેન્ટના લેક્ચર્સ જ સાંભળવાની જરૂર નથી. Just pray, pray, pray. You get a nagging guru, growling guru, shouting guru, screaming guru. Just pray. Not a compassionate guru. In the sense, જે કે હવે જો ભાઈ કહેવાનું કહી દીધું, હવે તમને કરવું હોય તો કરો. અને નો નો ડોન્ટ પ્રે ફોર અ ડિટેચ્ડ ગુરુ. A guru only means detached. But if he prematurely detaches from us, તો આપણે કાચા જ રહી જશું. Just pray for a screaming guru who would scream at the top of his voice to save your 5 minutes. I'm not saying કે મનની અગેન્સ્ટ જાઓ, થોડો ટાઈમ મન માટે બી રાખો. મન, you understand, entertainment, મનોરંજન. I'm not saying don't, but you should keep time for your atma also. So finish your atma job first, then body mind also you cater. એકદમ કે આપણે હાર્શ બનવાની જરૂર નથી માયા. But man should not come before atma. Nityakram is nityakram. Then you want to have orange juice, fresh orange juice you want to have, that is what your man needs. Your body never needed it. It's okay. But not before nityakram. So I'm not being so harsh and strict કે મનની સામે. No, relax. આપણે એટલું કંઈ, આપણે અહીંયા મોક્ષ સુખ જ છે, આપણે કંઈ ત્યાં જઈને એક્સ્ટ્રા મળવાનું નથી. But see that there is enough time for your soul. મનોરંજન you keep, no problem. Sometimes તમે ના કરો ને ત્યારે I shout at you. Why aren't you playing sports? અરે સ્પોર્ટ્સ રમીને શું થવાનું? તો આત્માનું કલ્યાણ થવાનું હતું. Why aren't you all meeting together? I will only promote that. But not at the cost of Atma. Then you will see my another route. બાપા એક બાજુ કે છે આમ કરો ને બીજી બાજુ આમ. અરે ડોબા તને સમજાયું નથી, હું તો સમજુ છું બરાબર. કે આત્મા પછી તું કઈ બી રાખ, it's fine. So time management. So great people have considered time as not time. They have considered time as invaluable wealth, asset. કઈ માએ એના છોકરાને ક્યારેક બી કીધું કે આટલા બધા પૈસા નહીં ખર્ચ કોઈ બી ચીજમાં?
તો તારી સગી માં છે ને સારી માં છે. મારી માએ તો કીધું છે, ભલે અમે ખરજતા નહોતા એ જુદી વાત છે. અમને તે વખતે ઓલવેઝ લાગતું હતું ધીસ ઇઝ વોટ અ મધર વિલ ઓલવેઝ સે ડોન્ટ વેસ્ટ મની ઇન ઓલ ધીસ. ગમે તેટલું પ્રેમ હોય પણ પૈસા વેસ્ટ નહીં કરે એવી સલાહ ન આપે તો એ માં જ નથી. જ્ઞાની તો કે છે સમય વેસ્ટ નહીં કર. પૈસા એકવાર વેસ્ટ થઈ ગયા તો બી વાંધો નહીં. Because they consider time as money, wealth, asset. You can't waste. If time managed well, બધા કામ રિયા તલસાનિયા easily થાય. If time is time management easy થાય. પછી તું સીધું કામ બાકી હોય અને પકોડા બનાવવાનું લઈ લે, કુકી બનાવવાનું લઈ લે, તો પછી તો હોલ નાઇટ જોબ. Then Siddhant will not be happy. Then Lisa won't be happy. મારા છોકરાને સાચવતો આખો દિવસ કુકી બનાવ્યા કરે. પરણી ગઈ છે ને તો કરે તારી માથા કરશી બેકરી, તું તો અહીંયાનું કામ કર. લીઝા ખુશ નહીં એટલે શેખર ખુશ નહીં, શેખર ખુશ નહીં એટલે ભાઈ હું ખુશ નહીં. Oh my God, you are creating a chain of nonsense. No, means if you have managed it well, but if you manage it well તો બહુ ઇઝીલી થાય, સરળતાથી થાય, સંતોષ આપે અને સફળતા પણ આપે, સક્સેસ પણ આપે. એવરીવેર પીપલ સે વેરી નાઇસ. રાતના એટલું જાગતી પણ નથી, ફેમિલીને બી ટાઈમ આપે. આઈ રિમેમ્બર નેમીજી શ્રેયાને માર્ગદર્શન આપતા હતા, બિકોઝ આઈ થિંક તે વખતે કે હમણાં આઈ ડોન્ટ નો લોટ ઓફ I think he's been with me and seen me, observed me so closely. તો કે પહેલા તારા છોકરાઓ સાથે અડધો કલાક પાના રમવાનું, ગમે તેટલી સેવા બાકી હોય તો. એ લોકોના ટાઈમે they sleep early, that's why. So બાકીનું તારો વર જાણે કે પછી તું આખી રાત કામ કરે છે કે એની સાથે છે, પણ આટલું કરવાનું. And the kids felt wow, Nemiji. We always loved her doing seva, but we wanted a little bit. So they have not complained. Have you, kya છે નાનું બધું, have you complained ever? Never. Never they have told us. It's his observation. Because he has observed me observing. કરવું જ જોઈએ, સેવા કરવું જ જોઈએ. Live for others, don't live for નાનું બધું. Live for these women here, but not at the cost of their unhappiness. That is also, there is a spiritual mark. If you can't manage it, then do whatever you want. Why should I say leave spirituality? Why should I say that? Do whatever you want. I have told the Jin Mandir, Jin Sewa Pits, if you want to earn my full Rajipo, no work should be left on the Pratishtha day. No work should be left after the Pratishtha. If you want to earn my full Rajipo, time management તમે કરો. છે ને હજી વર્ષ, આપણું 31st નું મુહૂર્ત છે ને, આ વર્ષનું મુહૂર્ત ક્યારે છે? ના તું ડબલાની જેમ જોયે છે અપૂર્વ, એટલે પૂછું છું. 31st, ઓકે. તો 31st છે એટલે આગળ થોડા દિવસ હશે, મહોત્સવ હશે. સો યુ હેવ ધ હોલ યર. એન્ડ હાઉ ટુ મેનેજ, ઇટ્સ યોર વર્ક. એક મૂર્તિનું પોલિશિંગ બી બાકી ના રહેવું જોઈએ, ને તો યુ વિલ નોટ અર્ન માય રાજીપો. પ્રતિષ્ઠા તો થશે જ. યુ હેવ ટુ લર્ન મેનેજિંગ ટાઈમ. વર્ક તો બધાને જ દુનિયામાં બહુ હોય છે, ભગવાનને બી કેટલું વર્ક છે. ભગવાને બધું કમ્પ્લીટ કરીને ગયા છે, અધૂરું મૂકીને નથી ગયા. આત્મસિદ્ધિ આપી હતી, આત્મસિદ્ધિ આપી દીધું. તમને કોઈ માર્ગદર્શકની જરૂર હતી તો 3 જણને સંકેત આપી દીધું. તમને જે જરૂર હતી બધું કમ્પ્લીટ કરીને ગયા. He has not lived an unfinished life. He didn't die with regrets. I want to use the word die.
I never used that for him. He didn't leave the mortal frame with regret. This is my respect. But because this message is for you, don't die with regrets. આ બાકી રહી ગયું ને આ કરવું જોઈતું તું ને આ કરવાનું. No, manage your time. This is life management. It's actually not time management. I'm speaking regarding time. But it's life management. So, મોટા પુરુષો થોડા દિવસ પહેલા જ મેં કોઈનો ઓટોગ્રાફ આપ્યો. Shibani, hear this. Failing to plan is planning to fail. Failing to plan is planning to fail. Suppose now if you don't plan properly કે કેટલા verses, કેટલા દિવસમાં, કેટલા કરવાના, you don't plan. So failing to plan means before the yagna you will be planning to fail. Do you want to know how I work? હવે તો શું છે કે 12:39 છે એટલે છે મારી પાસે બીજી 5 મિનિટ. મને ખબર જ નહીં પડી ક્યાં શું થઈ ગયું. એ તમારા થોબડા પણ એમ દેખાતું નથી કે હવે ઓમ શાંતિ કરો. Oh my God, if 1st January is like this, I don't know how the whole year is going to go. If I don't know how to manage time on 1st January only. What lesson am I teaching you? I am teaching you enjoy spiritual. Don't take the lesson of time management right now. Just say enjoy spirituality. જેવું મારું ઓર્ગેનાઇઝર આવે ને ડાયરી કેલેન્ડર જે બી હોય, this is the way I do my time management. First I block the dates in the calendar. પર્યુષણ આ ટાઈમે છે, હોલી આમ છે, હોલી પહેલાં આપણે આવું કરી શકીએ, વેલેન્ટાઇન્સ ડે પહેલાં આવું કરી શકીએ, દિવાળીમાં આવી રીતે કરી શકશું. સો બ્લોક યોર ડેટ્સ ઇન ધ કેલેન્ડર. ફર્સ્ટ પ્લાનિંગ ધ યર. એ પ્રમાણે યજ્ઞ ક્યારે કરશું, ક્યારે વેબકાસ્ટ કરવાનું, ક્યારે કરશું, ક્યારે મારે તો પાછું બધું લખવાનું ને પેલું લિંક અને બ્રેકઅપ ઓફ ધ વર્ડ્સ એન્ડ દેટ શોર્ટ મિનિંગ ઓફ 2-3 લાઇન્સ, એ બધું તો ક્યારે કરવાનું. આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો ઇન્ટુ સ્ટ્રેસ ઓર એનીથિંગ. હા, કેરમ રમીશ પણ ઉજાગરા નહીં કરું. પ્રિયા શું બોલ, કોની સાથે રમશે કેરમ? લે એલો નવરો દેખાવ છું હું. સિદ્ધાંત સાથે રમજે કેરમ. નવું નવું કઈ કઈ રમ્યા કરશે પણ હું ઉજાગરો નહીં કરું. બીકોઝ ઉજાગરો, મને તો કોઈ ઉજાગરો કરે ને જે મારો ટેમ્પર વધે. એક વખત પેલા બલ્લુએ કીધેલું કે બાબા આખી રાત જાગીને કામ કર્યું અને નેમી એના હાથ પકડે, નહીં બોલ બાપા આગળ, નહીં બોલ, બોલવું પડે તો જુઠ્ઠું બોલ પણ બોલ નહીં. એનો પહેલો જ અટેક આવશે કે પ્લાન કેમ નહોતું કર્યું, ઉજાગરો કેમ કરવો પડે. એટલે એને હાથ દબાવે તો એનું સમજો કે વધારે બોલ, તો વધારે બોલવા લાગ્યો. એ પેલું સીડી ને એ જમાનાની વાત હતી, 2007-8. અને આખી ટીમને ઉજાગરા કરાવ્યા ને પછી બધું. અહીંયાથી પછી મુકેશભાઈ કઈ લે, મુકેશભાઈ કેનેડા ક્યાં છે? હા, તમે પછી ડિલિવરી બોય બનતા હતા તે વખતે. રિમેમ્બર ઓલ ધોઝ ગુડ ફન ડેઝ વી હેડ ઇન US. કેનેડામાં તો એકાદ રિટ્રીટ કરી, 1 કે 2 રિટ્રીટ કરી હતી ને, GPS 2 કરી હતી, બાકી લગભગ બધી યુએસમાં જ થઈ છે. And I miss that. I don't miss the whole Dharma Yatra, but I miss the GPS because the fun you people, the enjoyment you people at least showed would make me feel very happy. So this is the way I first block the dates in the calendar. So I exactly know, અરે હું કરું જ નહીં તો રાજગીતા યજ્ઞ will go till December.
આઈ નીડ ટુ ફિક્સ, અરે ડિસેમ્બરમાં પ્રતિષ્ઠા છે, નવેમ્બર એવરીબડી હેઝ ટુ બી બિઝી, ઓક્ટોબર 21st ઇઝ આસોવદ એકમ એન્ડ ઇંગ્લિશ ડેટ ઇઝ અગેન 22nd, ઉપરા ઉપરી ઇંગ્લિશ ડેટ ઇઝ 22nd October and this year આસોવદ એકમ ઇઝ ઓન 21st October. જો મને બધું યાદ છે, કોઈ વાર બી પૂછો હમણાં, ગુરુવાર શુક્રવાર પૂછો, because શિબિર રાખવાની કે નહીં, પેલું રાખવાનું કે નહીં, so everything has to be in front of me. Even Apurva has to. જો કેલેન્ડરમાં જોયો તો છૂટું ફેંકું. I am known for that. કોઈ બી ચીજ હોય ને, આ લોકોને બી રમણ બમણ, જો હું કાંઈ પૂછું આનું લગભગ એસ્ટિમેટ શું છે, તમે તો કહો કે હવે પિરામિડ બનાવો ને હવે પેલું ગઝીબો બનાવો, જો એને પેપરમાં જોયું તો મારું મોઢું આવું થઈ જાય. બધું મોડે હોવું જોઈએ. તમે you have to study for 1 hour before coming to me. No looking in your iPad. iPad તો તોડી નાખીશ હું જો જોયું તો મારી સાથે. You have to be so, you have to go so deep into it. So blocking, પહેલા તો આ બધું બ્લોક કરી દઉં તો મેં કીધું અરે 21st 22nd તો કોઈ વાર અમદાવાદમાં કંઈક થાય કે એવું કાંઈ, એટલે આઈ હેવ ટુ ફિનિશ ધ યજ્ઞ બિફોર ધેટ. સપ્ટેમ્બરમાં 3rd to 10th સપ્ટેમ્બર વાર કહું કે ડેટથી ઇનફ છે. 3rd to 10th ઇઝ પર્યુષણ, એન્ડ પર્યુષણ પછી તો એવરીબડી હેઝ ટુ બી ગિયર અપ ફોર ધ આસોવદ એકમ, એટલે સપનાબેન ડાન્સીસ કરાવશે ને આ બધું, તો પછી ગીતા યજ્ઞ, આઈ હેવ ટુ ફિનિશ ધ યજ્ઞસ બિફોર 10th September. So go back. So I had to start in December. If I start in January, I wouldn't finish. So I planned. Very simple. Every night, 10 minutes to-do list. કાલે મારે શું કરવાનું છે. આને ત્યાં નાસ્તો કરવા જવાનું એ બી લખ્યું હોય, મારા બોક. ક્યારેક આ કરવાનું, શું આ કરવાનું, કેટલાને શું મેસેજીસ આપવાનું, બધું આઈ રાઇટ ઇટ ઇન પેન્સિલ. અને મારા ઇરેઝર કોઈને ગિફ્ટ આપવા હોય તો આપજો, મારા બહુ જલ્દી પૂરા થઈ જાય છે, પણ મારું મન સ્ટ્રેસમાં નથી રહેતું. કોલ નીનાબેન એમ મેં લખ્યું હશે એટલે એને બી સંતોષ મળશે, કારણ કે એને એના ટાઈમસર મેસેજ મળશે, અને મારે મનમાં કંઈ નહીં રાખવાનું કૃપાદેવ સિવાય. એવરીથિંગ ઇઝ ઓન પેપર. આને ફોન કરવાનો, આને આ કહેવાનું છે, આને પેલું કહેવાનું છે, આને આ મેસેજ આપવાનું, નથિંગ ઇઝ ધેર ઇન માય માઇન્ડ. એવરીથિંગ ઇઝ ઓન પેપર. સો રાતના 10 મિનિટ ટુ ડુ લિસ્ટ, અને સવારના મારું કનેક્શન હું સ્થાપી દઉં, પછી ટુ ડુ. That was to do list, and now do, execute. So I don't feel stressed, and there is high productivity I feel in my life. High productivity and no stress, or say very little stress, physical na arthma lou chu. Because of that, I see a growth in myself. I see energy in myself. I see creativity in myself. તો આ લોકો હસ્યા કરે કે હા બાપા તમે ક્યાંથી બધી ક્રિએટિવ, હિબ્રુનું નાટક સ્ટાર્ટ કર્યું ને પછી આ બીજું નાટક સ્ટાર્ટ કર્યું ને યોગાના નામે ત્રીજું નાટક સ્ટાર્ટ કર્યું. મેં કીધું ક્રિએટિવિટી કમ્સ બીકોઝ આઈ એમ એમ્પ્ટી. આઈ એમ નોટ ઇન્ટેલિજન્ટ. આઈ એમ નોટ. I don't have a lot of exposure of the modern world, means current times. જે અમારા સ્કૂલ ટાઈમનું બધું હતું બરાબર છે. But because my mind is free and happy, so creativity comes. If you can't come out with creativity, you are doing your work with stress, whether you accept it or you don't. Growth, energy, and creativity. એના પરથી I feel I'm managing life nicely. This is my personal experience. So if you feel great people know, they are poor only in one thing, time. મોટા માણસો પાસે સમય બહુ ઓછો હોય, so we should not waste, etc. I don't believe it. They manage time, so there is high productivity. 34 વર્ષના આયુષ્યમાં, now what else you wanted from him? Tell me. છે કેપેસિટી તમારી પાસે બીજા શાસ્ત્રની પણ. So high productivity,
Because great people say we are not poor in time. We manage time in such a way that high productivity is created. Are you very clear? તો ઘણું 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 બોલો. ઓપ્ટિમમ યુઝ ઓફ ટાઈમ. કેટલી વખત લંચ વખતે બી કોઈનું પ્રેઝન્ટેશન હોય, કોઈનું એ હોય, બધું બોલાવી આપણે ખાવામાં ટાઈમ. If you can focus properly on two things, then start multitasking. પણ પછી ખબર બી પડવું જોઈએ કે આ ચોળીના શાકમાં મીઠું ઓછું છે. પ્રેઝન્ટેશનમાં એટલા લીન નહીં થઈ જવાનું કે આયુ સાલા 4 થેપલા ખવાઈ ગયા. એમ નહીં, ખાધા બોલ. If you can't focus, તો એક જ કામ કરો, one thing at a time. And if you have focus, then do 100. Do 100. Go for 1000. આપણી તો એટલી કેપેસિટી નથી. પણ બે કરી શકો. પણ ફોકસ પૂરું જોઈશે. એટલે એટલું તમારું શાર્પ અને શાંત મન હોવું જોઈએ. નહીં તો ડોન્ટ ગો ફોર મલ્ટીટાસ્કિંગ. You will ruin your spirituality. But એક લેવલ એવી આવશે કે yes, you can do two things proper with focus. Then do 2. Then 3. Then 4. Then 100. Are he skipped from 8. Next day 12. 16. 54, 52, sorry. 52. 100. Stopped. He could have gone to thousands. Stopped. Because this multitasking was getting lot of fame, which he didn't want. Multitasking, so he couldn't. So, time. Finally, you need clarity of your goal, your path, and your targets. Big cheese. Fire in your belly and faith in your heart. You are sure to succeed.